नमस्कार विद्यार्थी मित्रों, हूँ जे आई पटेल। आज आप धोरण 12 वाणिज्य व्यवस्था की अंदर चैप्टर नंबर 5 कर्मचारी व्यवस्था विषे जोईए। कोई भी एकम की अंदर आप जुए कि कर्मचारी ना हो तो एकम पोता विकास कर सकते नहीं। मतलब कि कर्मचारी की अंदर अरे एकमनी अंदर कर्मचारी एकमना हाथ पग सामन है। कर्मचारी एकमना हाथ पग जेम अपना शरीर की अंदर हाथ पग ना हो तो आप कोई कार्य कर सकता नहीं। एम एकमनी अंदर कर्मचारी ना हो तो एकम पोता विकास कर सकते नहीं। तो कर्मचारी महत्व एकमनी अंदर घणु वधारे छे। तो पाठनी अंदर जुए आप कर्मचारी व्यवस्था केटली महत्वनी छे। सौथी पहला जुए कर्मचारी व्यवस्था नो ख्याल अने तेनी लाक्षणिकताओ। प्रस्तावना में जुए कर्मचारी व्यवस्था नो कार्य संचालन ना अन्य कार्य जेटलुं ज महत्व धरावे छे। ते व्यक्ति विकासनी एक प्रक्रिया छे। अगाउ संचालन में मानव तत्व ने जोईने तेटलुं महत्व आपवामां आवतुं न हतुं। पहला मानवीनुं महत्व नहोतुं संचालननी अंदर, परंतु हालनी बात करिए तो संचालन में मानवीनु महत्व वधतु जाय छे। एकम में आयोजन श्रेष्ठ रीते करवामां आवी होय, व्यवस्था तंत्रनी रचना पण योग्य रीते करवामां आवी होय, परंतु कर्मचारीओनी अयोग्य पसंदगी करवामां आवी होय अने तालीममां पण खामी होय तो एकम क्यारे सफल थई शकतो नथी। आयोजन श्रेष्ठ होय, व्यवस्था तंत्रनी रचना योग्य होय, परंतु कर्मचारीनी योग्य पसंदगी होय, तालीममां खामी होय तो एकम क्यारे सफल थई शके नहीं। एनो मतलब के कर्मचारी व्यवस्था सारी होवी जोईए। एकमनी सफळतानो आधार कर्मचारीओनी काम करवानी शक्ति अने वृत्ति पर रहेलो छे। एक पांचना प्रश्नमां आवी शके तमारे કે એકમની સફળતાનો આધાર કોની ઉપર રહેલો છે, તો કર્મચારીઓની શક્તિ અને વૃત્તિ પર રહેલો છે। કામ કરવાની એમની શક્તિ કેવી છે, કામ કરવાની એમની વૃત્તિ કેવી છે। કર્મચારી વ્યવસ્થા એકમમાં કામ કરતા કર્મચારીઓ સાથે સંબંધ ધરાવતી એક પ્રક્રિયા છે। તો કર્મચારી વ્યવસ્થા એકમની અંદર કામ કરતા કર્મચારીઓ વચ્ચે કર્મચારી यो साथे जे संबंध धरावती एक प्रक्रिया छे के कर्मचारी एक बीजा साथे सारी रीते जोड़ाईने जो काम करशे, संकलन मेळवीने काम करशे तो एकममां सफळता जरूर प्राप्त करी शकाशे। ख्याल जोईए तो सामान्य अर्थमां जोईए तो कर्मचारी व्यवस्था एटले एकम माटे जरूरी कर्मचारीओ मेळवा, केळवा अने जाळवा साथे संबंध धरावे छे। तो कर्मचारी पहला मेळवामां आवे, त्यार पछी एने केळवामां आवे मतलब के तालीम आपवामां आवे अने लांबा समय सुधी जाळवामां आवे तो एने कहेवाय कर्मचारी व्यवस्था। विस्तृत अर्थमां जोईए तो कर्मचारी व्यवस्था एटले कर्मचारीओनी भरती करवी, एनी पसंदगी करवी, तालीम आपवी, बढ़ती आपवी अने तेमनी निवृत्ति पछीना कार्यो નો સમાવેશ કરવામાં આવે છે। તો આ કર્મચારી વ્યવસ્થા છે, કારણ કે જ્યારે પણ એકમમાં ખાલી પડે જગ્યા એટલે ડાયરેક્ટ એની ભરતી કરવામાં આવે, ભરતી ના કરવામાં આવે તો કર્મચારી એ કામ કોઈ બીજું કરી શકતું નથી। એટલા માટે ભરતી કરવી પડે। ભરતી કર્યા પછી એ યોગ્ય છે કે નહીં એ માટેની પસંદગી કરવી પડે, પસંદ કર્યા પછી એને કામ માટેની તાલીમ આપવી પડે, તાલીમ આપ્યા પછી જો એ સારું કામ કરે છે તો એને બઢતી આપવી પડે અને જ્યારે નિવૃત્ત થાય ત્યાર પછી એને કયા કામ આપવા જોઈએ એનો પણ સમાવેશ થાય છે। લાક્ષણિકતામાં જોઈએ સૌથી પહેલું છે સંચાલનનું અગત્યનું કાર્ય। તો સંચાલનના અન્ય કાર્યો જેવા કે આયોજન, વ્યવસ્થાતંત્ર, દોરવણી, સંકલન અને અંકુશની જેમ कर्मचारी व्यवस्था पण संचालन एक अगत्यनु कार्य छे। जे आपणे पहला चेप्टर में जोई गया था कि संचालन महत्वनु कार्य
आयोजन व्यवस्था तंत्र दोरवणी संकलन अंकुश एनी जेम कर्मचारी व्यवस्था पण छे। कायमी प्रक्रिया बीजो मुद्दो, कर्मचारी विना एकमनुं अस्तित्व शक्य नथी। एकमनी प्रवृत्ति ज्यां सुधी चालू रहेशे त्यां सुधी कर्मचारीओ रहेशे अने कर्मचारी व्यवस्थानुं अस्तित्व पण रहेशे। एटला माटे कर्मचारी होय तो ज एकम पोता एकममां कार्य थई शके, एकम पोतानो विकास करी शके। मानव संबंधो साथे निस्बत, कर्मचारी व्यवस्थानो उद्देश योग्य कर्मचारीओ मेळवी तेमनो એકમમાં શ્રેષ્ઠ ઉપયોગ કરવાનો છે। કર્મચારી ઉત્પાદનનું એકમાત્ર જીવન સાધન છે। કર્મચારી એ ઉત્પાદનનું એકમાત્ર જીવંત સાધન છે। તેને લાગણી છે, તેનો સમાન છે, તેથી તેની સાથે માનવતા ભર્યું વર્તન રાખવું જોઈએ, જેથી તે માનવ સાથે સંબંધ ધરાવે છે। કારણ કે માનવીને લાગણી છે, સન્માન હોય છે, માનવતાભર્યું વર્તન પણ એની પાસે અપેક્ષિત હોય, એટલા માટે માનવ સાથે એ પોતે સંબંધ ધરાવે છે। માનવ સંબંધો સાથે એને નિસ્બત છે, કોને? કર્મચારી વ્યવસ્થાને। પ્રવૃત્તિઓ ગતિશીલ બને છે યોગ્ય કર્મચારી વ્યવસ્થાને કારણે। જો એ કર્મચારીઓની ભરતી સારી રીતે કરવામાં આવી હોય, યોગ્ય લાયકાતવાળા હોય, તો એકમની દરેક પ્રવૃત્તિ કેવી બની શકે? ગતિશીલ બને। અન્ય કાર્યો સાથે સંબંધ, તો સંચાલનના અન્ય કાર્યો જેવા કે આયોજન, વ્યવસ્થાતંત્ર, દોરવણી, સંકલન અને અંકુશ, એની સાથે કર્મચારી વ્યવસ્થાને પણ સંબંધ જોવા મળે છે। વિસ્તૃત પ્રવૃત્તિની વાત કરીએ તો કર્મચારી વ્યવસ્થા એ ફક્ત કર્મચારી કલ્યાણની પ્રવૃત્તિ નથી, પરંતુ કર્મચારીઓમાં કર્મચારીઓને મેળવવા, તેને કેળવવા, તેની જાળવણી કરવી અને તેનો વિકાસ થાય તે કરવાનું કાર્ય રહેલું છે। એટલા માટે કર્મચારી વ્યવસ્થા એ વિસ્તૃત પ્રવૃત્તિ છે, એક જ પ્રકારની પ્રવૃત્તિ નથી। મૂડી ખર્ચ રોકાણ, કર્મચારીઓની ભરતી, પસંદગી, તાલીમ અને વિકાસ માટે કરેલ ખર્ચ એ ધંધાનો ખર્ચ ન ગણતા તેને જરૂરી મૂડી ખર્ચ ગણવો, કારણ કે કર્મચારી પાછળ જે ખર્ચ કરવામાં આવે છે એના આધારે કર્મચારીનો વિકાસ થાય। કર્મચારીનો વિકાસ થવાથી એકમમાં ઉત્પાદન વધે તો નફાનું ધોરણ પણ વધે છે। એટલા માટે કર્મચારીઓ પાછળ જે ખર્ચ કરવામાં આવે છે એને મૂડી ખર્ચ ગણવામાં આવે છે। બીજો પ્રશ્ન જોઈએ આપણે, કર્મચારી વ્યવસ્થાનું મહત્વ। પ્રસ્તાવનામાં જોઈએ આપણે, સંચાલનના ક્ષેત્રમાં કર્મચારી સંચાલન એક આગવું સ્થાન ધરાવે છે। કર્મચારી સંચાલન એક આગવું સ્થાન એટલા માટે ધરાવે છે કારણ કે સંચાલન વિના એકમ પોતાનો વિકાસ કરી શકતો નથી। જેમ જેમ ઉદ્યોગોનો વિકાસ થતો ગયો તેમ તેમ તેનું મહત્ત્વ પણ વધતું ગયું છે। કર્મચારીઓ વિનાનું વ્યવસ્થાતંત્ર એ આત્મા વગરના હાડપિંજર જેવું છે। માનવીની અંદર જો આત્મા ના હોય તો એ માનવી કોઈ કામનો નથી। એમ કોઈ બી એકમની અંદર કર્મચારીઓ નથી તો એ એકમ હાડપિંજર જેવું બની જાય છે, મતલબ કોઈ કામનું રહેતું નથી। જળ યંત્રોની માવજત ઉત્પાદનમાં વધારો કરી શકે છે। જળ યંત્રો છે એને આપણે વ્યવસ્થિત ઓઇલિંગ કરીએ, માવજત રાખીએ તો ઉત્પાદન વધારે, જ્યારે કર્મચારીઓ વધુ સારા પરિણામ આપી શકે છે। યંત્રો ખાલી ઉત્પાદન કરે છે, કર્મચારી એ ઉત્પાદન એક સારું પરિણામ લાવી શકે છે, ઉત્પાદન વધારી શકે, ઉત્પાદનમાં ફેરફાર કરી શકે અને એક સારું પરિણામ કર્મચારી જ લાવી શકે, યંત્રો લાવી શકે નહીં। ધંધાકીય એકમના ભવિષ્યનો આધાર અન્ય પરિબળોની સરખામણીમાં તેમાં કામ કરતા કર્મચારીઓ પર વધારે છે।
તેઓ એકમ એકમાત્ર જીવન સાધન છે, તેમને ભૌતિક સાધનોની કક્ષામાં મૂકી શકાય નહીં, કારણ કે તેઓની અંદર લાગણી અને સન્માન છે, અલગ અલગ આવડત, હોશિયારી અને સમજ પણ છે। એટલા માટે જ કહેવામાં આવે છે કે તમે તમારા કર્મચારીઓનો ખ્યાલ રાખો, તેઓ બાકીની બધી જ બાબતોમાં તમારો ખ્યાલ રાખશે। કારણ કે એકમમાં જો કર્મચારીને કંઈ બી મુસીબત થાય, સમસ્યાઓ આવે, પ્રશ્નો આવે અને જો એનો હલ ના આવે તો એકમની અંદર ઉત્પાદન ઘટી જાય છે, એકમનો નફો બી ઘટી જાય છે। તો કર્મચારીઓને સાચવવા જરૂરી છે, કારણ કે જો એકમની અંદર કર્મચારીઓને સાચવવામાં આવશે તો કર્મચારી આખા એકમને એ પોતે સાચવી લેશે। એટલા માટે જ કહેવામાં આવે છે તમે તમારા કર્મચારીઓનો ખ્યાલ રાખો, તેઓ બાકીની બધી જ બાબતોમાં તમારો ખ્યાલ રાખશે। મહત્વ જોઈએ, સૌથી પહેલું મહત્વ છે ચાલક બળ। સંતુષ્ટ અને કાર્યનિષ્ઠ કર્મચારીઓ એકમનું ચાલક બળ છે। કારણ કે કર્મચારી જો સંતોષ પામતો હોય, કાર્યનિષ્ઠ હોય, તો એકમ ગતિશીલ કરી શકે છે। ઉત્પાદનના અન્ય સાધનો સાથે કર્મચારીઓ હોય તો જ દેહસિદ્ધમાં સરળતા રહી શકે છે। ઉત્પાદનના અન્ય સાધનોની સાથે કર્મચારીઓએ તો રહેવું જ પડે છે, અને કર્મચારીઓ હોય તો જ દેહ સિદ્ધ બની શકે છે। પ્રવૃત્તિઓ ગતિશીલ રહે, યોગ્ય કર્મચારી વ્યવસ્થા ધંધા કે એકમની દરેક પ્રવૃત્તિને કેવી બનાવે છે, ગતિશીલ બનાવે છે। સંચાલનના અન્ય કાર્યો માટે જરૂરી છે, તો સંચાલનના અન્ય કાર્યો જેવા કે આયોજન, વ્યવસ્થા તંત્રની રચના, સંકલન, દોરવણી અને અંકુશ જેવા કાર્યો માટે કર્મચારી વ્યવસ્થા જરૂરી છે, કારણ કે આ બધાને ચલાવવા માટે જોઈએ કર્મચારી, એના વિના કાર્ય થઈ શકે નહીં। એકમના હાથ પગ સમાન છે, તો સંચાલનમાં આયોજનનું કાર્ય માનવ શરીરના મગજ જેવું સ્થાન ધરાવે છે। તો કર્મચારી વ્યવસ્થા માનવ શરીરના હાથ પગનું સ્થાન ધરાવે છે, તેમના વિના એકમની પ્રવૃત્તિ થઈ શકતી નથી। તમારે એક માર્ક્સની અંદર પ્રશ્ન પૂછાય કે કર્મચારી વ્યવસ્થા માનવ શરીરનું કયું અંગ ધરાવે છે, તો હાથ પગનું। સંચાલનમાં આયોજનનું કાર્ય માનવ શરીરમાં કયું સ્થાન ધરાવે, તો મગજનું। અને બે માર્ક્સમાં પૂછાય તો આખો મુદ્દો લખવાનો છે। કર્મચારીઓમાં સંતોષ, કર્મચારીઓની ફરિયાદો મુશ્કેલીઓને સમજી તેનો ઝડપી નિકાલ કરી શકાય છે। એકમના કાર્યોને યોગ્ય આયોજન અને તે કાર્યની યોગ્ય વહેંચણીને કારણે કર્મચારીઓમાં સંતોષની લાગણી ઊભી થાય છે। કેમ કે કર્મચારીઓની જે લાયકાત હોય એ પ્રમાણે જો એને કામ સોંપવામાં આવે તો કર્મચારીને સંતોષ થાય છે અને એ કર્મચારી વ્યવસ્થિત સારું કાર્ય કરી શકે છે। સંવાદિતા ક્યારે આવે? યોગ્ય કર્મચારી વ્યવસ્થાને કારણે એકમમાં સંતોષકારક વાતાવરણ ઊભું થાય છે। તેથી માલિક અને કર્મચારીઓ વચ્ચેના સંબંધોમાં સંવાદિતા જળવાય છે। કારણ કે માલિક અને કર્મચારી વચ્ચે સંવાદિતા ના હોય તો એકમનો ક્યારેય વિકાસ થઈ શકતો નથી। તો બંને વચ્ચે સંવાદિતા હોવી જોઈએ, સંકલન હોવું જોઈએ, એકતા હોવી જોઈએ। એકમની પ્રતિષ્ઠામાં વધારો, તો સંતુષ્ટ અને કાર્યનિષ્ઠ કર્મચારીઓ એકમની અમૂલ્ય મિલકત છે, તેઓ ધંધા કે એકમની પ્રતિષ્ઠામાં વધારો કરે છે। કારણ કે જે કર્મચારીને સંતોષ મળતો હોય પોતાના કાર્યથી, એ કર્મચારી એકમની પ્રતિષ્ઠા વધારવા માટે હંમેશા તત્પર હોય છે,
એટલા માટે એકમની અમૂલ્ય સંપત્તિ કર્મચારીને ગણવામાં આવે છે. સતત ચાલતી પ્રક્રિયા, તો કર્મચારીઓ વિના એકમનું અસ્તિત્વ શક્ય નથી. જ્યાં સુધી એકમની પ્રવૃત્તિ ચાલુ રહેશે ત્યાં સુધી કર્મચારીઓ રહેશે અને કર્મચારી વ્યવસ્થાનું અસ્તિત્વ પણ રહેશે.